Hello friends, welcome to Purvanil Education. Welcome to the 8th chapter of Supplementary Reader, Black Book, Standard 10th, Gujarat Board, GSEB. Yes friends, part 8 mo, part nu naam khub saras chhe. Cutie. Yes friends. Tamne hasu aave kadach naam sambhalne Q ane T. Yes, very cutie ane part pan ખરેખર ખૂબ જ ક્યુટી છે. ચાલો આપણે જોઈએ આ પાઠ વિશે કે આવું નામ કેમ છે, ક્યુટી શા માટે. તમે તમારા સ્ક્રીન પર જોઈ શકો છો, એક સ્કાયનું પિક્ચર છે અને એમાં એક રોબોટ બતાવવામાં આવ્યો છે અને બંનેની આજુબાજુમાં જે સ્કાય છે, જે રોબોટ છે અને સાથે સાથે જે એક માણસ જે સ્પેસમાં તરી રહ્યો હોય એવું દેખાય છે, ધ અર્થમેન. યસ ફ્રેન્ડ્સ, તો કંઈક અર્થમેન અને ક્યુટી એટલે કે એક રોબોટ, એના વચ્ચેનો સંવાદ આ પાઠની અંદર છે. ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ છે, ખૂબ જ રસપ્રદ છે અને આજનો જે આધુનિક યુગ છે એને ખૂબ જ બંધ બેસતો પાઠ છે. અને જે પાઠમાં આપણે ભણવા જઈ રહ્યા છીએ એવું નજીકના ભવિષ્યમાં થાય તો નવાઈ નહીં. ચાલો સમજીએ પાઠ ક્યુટી શા માટે નામ રાખ્યું છે ક્યુટી અને ક્યુટી છે શું. લેટ્સ બિગિન વિથ ધ ફર્સ્ટ સ્લાઇડ. આઈ એમ શ્યોર કે ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ પાઠ છે, તમને બહુ જ મજા પડશે. શરૂઆત કરે છે પહેલી સ્લાઇડ સાથે. એઝ વી ડુ ઓલવેઝ કે આપણે પહેલાં જે સ્લાઇડ છે એને વાંચી અને પછી એનું જે અન્ડરસ્ટેન્ડિંગ કરવા જઈશું ગુજરાતીમાં. આઈ ડુ ધ સેમ વે જેમ આપણે બધા જ વિડીયોમાં કરીએ છીએ. ક્યુટી વન, નોન એઝ ક્યુટી, વોઝ ડિફરન્ટ. ધ અર્થમેન પુટ હિઝ હેન્ડ ઓન ક્યુટીઝ શોલ્ડર. ધ મેટલ વોઝ કોલ્ડ એન્ડ હાર્ડ ટુ ધ ટચ. ક્યુટી, હી સેડ, આઈ એક્સપ્લેન યુ ઓર આઈ એક્સપ્લેન સમથિંગ ટુ યુ. યુ આર ધ ફર્સ્ટ રોબોટ વુ હેડ આસ્ક્ડ વુ એમ આઈ. I hope your special intelligence, that means power of brain, will help you to understand. The earthman opened a square window, looking into space. The strong, clear glass showed deep black space, studded, fully packed with stars. How will you describe all this to a robot? What do you think is that? Asked the earthman. Exactly what what it looks, replied Cutie. A black material just beyond the glass, and there are lot of bright blinking, twinkling, like a tumtumta dots. જોઈએ શું કહે છે આ પર્ટિક્યુલર સ્લાઇડમાં. ક્યુટી તરીકે જાણીતો ક્યુટી વન જુદો હતો. માનવે ક્યુટીના ખભા પર હાથ મૂક્યો. ધાતુ ઠંડી અને કઠણ હતી. ક્યુટી, તેણે કહ્યું, હું તને કંઈક સમજાવીશ. હું કોણ છું એમ પૂછનાર તું પહેલો રોબોટ છે. તારી વિશિષ્ટ સમજ શક્તિ અને સમજવામાં ઉપયોગી થશે, એટલે કે તારી જે વિશિષ્ટ સમજ શક્તિ છે એ આ બધું સમજવામાં ખૂબ જ ઉપયોગી થશે. માનવે અવકાશમાં જોઈ શકાય તેવી એક ચોરસ બારી ખોલી. મજબૂત અને સાફ કાચમાંથી તારાઓથી છવાયેલું ખૂબ કાળું અવકાશ, એટલે કે આકાશ દેખાતું હતું. રોબોટને આ બધું તમે કેવી રીતે વર્ણવશો? તું શું માને છે એ શું છે? માનવે પૂછ્યું, એટલે કે જે અર્થમેન છે એ રોબોટને પૂછે છે. બરાબર જે દેખાય છે તે, ક્યુટીએ કહ્યું. કાચની પેલે પારનો કાળો પદાર્થ અને ટમટમતા અસંખ્ય ટપકા. યસ ફ્રેન્ડ્સ, વેરી ડિફિકલ્ટ ટુ મેક અન્ડરસ્ટેન્ડ ધ રોબોટ્સ કે એ શું છે. લેટ સી ધ નેક્સ્ટ સ્લાઇડ. નાવ Listen carefully. The blackness you see is emptiness, vast
endless emptiness. The little gleaming, that means burning bright, dots are huge masses, that is amount or bodies of energy filled matter. We call them stars. Some of them are millions of kilometers in diameter. This space station where we are now is only 1 kilometer in diameter. The dots seem tiny because they are so far off. Some of these dots are not stars, but they are planets, worlds that human beings live on. The one you see in the bottom right hand corner of the window is our own planet. Good old Earth. More than 6 billion, that means 100 crore human beings live there, cutie. Do you think cutie will believe in these facts? How will he take them? The red light of cutie's electronic eyes looked at the Earth man. Do you, said cutie slowly, think I will believe any such imaginary, that means which is not real, tell as you have just told me? Do you think I am stupid? Globes of energy, millions of kilometers away, worlds with 6 billion humans on them, endless emptiness, rubbish. એ જે અર્થમેન છે એ પેલી બારીની બહારનું અવકાશ એ રોબોટને બતાવે છે અને એને વર્ણન કરે છે. શું કહે છે? હવે ધ્યાનથી સાંભળ. તું જે કાળાશ જુએ છે તે અવકાશ છે, એટલે કે આકાશ છે, વિશાળ અનંત અવકાશ. નાના ચમકતા ટપકાઓ એ ઊર્જાથી ભરેલા મોટા પદાર્થો છે. અમે તેમને તારા કહીએ છીએ, સ્ટાર. તેમાંના કેટલાક તો લાખો કિલોમીટર વ્યાસવાળા છે. આપણે અત્યારે જે અવકાશ સ્ટેશન પર છીએ એ તો માત્ર 1 કિલોમીટર વ્યાસનું છે. ટપકાઓ નાના દેખાય છે કારણ કે તેઓ ખૂબ ખૂબ દૂર છે. આમાંના કેટલાક ટપકા તારા નથી, પણ તેઓ ગ્રહો છે. માનવ વસવાટવાળા વિશ્વો, બારીમાંથી નીચે જમણી બાજુના ખૂણામાં જે તું જુએ છે તે આપણો પોતાનો ગ્રહ છે, ખૂબ પુરાણી પૃથ્વી. ક્યુટી તેના પર 6 અબજ કરતાં વધારે લોકો વસે છે. તમને શું લાગે છે, ક્યુટી આ હકીકતો માનશે? એ શું સમજશે? સવાલો એક પછી એક ઉત્પન્ન થાય છે. ક્યુટીની જે ઇલેક્ટ્રોનિક આંખોના લાલ પ્રકાશે માનવ તરફ જોયું. ક્યુટીએ ધીમેથી કહ્યું, તમે મને હમણાં જ કહી એવી કાલ્પનિક વાર્તા હું માની લઈશ એમ તમે ધારો છો? તમે શું મને મૂર્ખ સમજો છો? ઊર્જાથી ભરેલા ગોળા લાખો કિલોમીટર દૂર, પર 6 અબજ લોકોથી ભરેલા વિશ્વ, અનંત અવકાશ, વાહિયાત વાત છે. એ રોબોટ જે છે એ આ બધી વાતોને નકારી કાઢે છે. જોઈએ નેક્સ્ટ સ્લાઇડ ફ્રેન્ડ્સ. લિસન, આઈ એમ નોટ અ ફૂલ ટુ બિલીવ સચ થિંગ્સ. અ ડોટ ઇઝ અ ડોટ. નાવ લુક એટ યુ. The material you are made of is soft and loose. It lacks in strength. You depend for energy on the wasteful, that is consumption, used by eating or drinking, of vegetables and meat. He pointed a finger at the remains of a sandwich. You pass regularly into a coma you call sleep. The least change in humidity, that is water vapor in atmosphere, જેને આપણે ભેજ કહીએ છીએ, or temperature decreases your abilities. I am sure you are
a temporary arrangement. When a better model comes, they will throw you away. He rose erect, that means straight without bending. On the other hand, I am perfectly mad. I absorb, means take in, energy directly, and I use it without wastage. I am made of strong metal. I am continuously awake and can deal with extremes of conditions quite easily. It is certain, you'll agree, that not one can create another creatures or creature that is superior to the maker. So your silly explanation is nothing. Does the earthman feel defeated by cutie's comparison? જોઈએ શું કહે છે કે સાંભળ, આવી વાતો માની લો તેટલો હું મૂર્ખ નથી. ટપકું એ ટપકું છે. હવે તારી સામે જો તું જે પદાર્થમાંથી બનેલો છે તે ઢીલો અને પોચો છે. આ રોબોટ પેલા માણસને બધું કહે છે. એમાં તાકાત નથી. શાકભાજી અને માંસ જેવી નકામી ચીજોમાંથી મળતી ઉર્જા પર તું આધાર રાખે છે. તેણે સેન્ડવિચના પડેલા ટુકડા તરફ આંગળી ચીંધી. જેને તું ઊંઘ કહે છે તે મૂર્છામાં તું નિયમિત સરી પડે છે. વાતાવરણના ભેજમાં થોડોક ફેરફાર થાય કે ઉષ્ણતામાન નીચું જાય તો તારી કાર્યક્ષમતા ઘટી જાય છે. તું એક કામ ચલાવ વ્યવસ્થા છો તેની મને ખાતરી છે. જ્યારે વધારે સારો નમૂનો મતલબ કે મોડેલ આવશે ત્યારે તેઓ તને ફેંકી દેશે. તે ટટ્ટાર ઊભો થયો. જ્યારે બીજી બાજુ મારી રચના સંપૂર્ણ છે, હું ઊર્જા સીધી જ શોષી લઉં છું અને સહેજે બગાડ વિના તેનો ઉપયોગ કરું છું. હું મજબૂત ધાતુમાંથી બનેલો છું. હું સતત જાગતો જ રહું છું અને કોઈ પણ અંતિમ પરિસ્થિતિઓનો સામનો આસાનીથી કરી શકું છું. તું ચોક્કસ સંમત થઈશ કે સર્જકથી શ્રેષ્ઠ હોય તેવા પ્રાણીનું સર્જન કોઈ પણ કરી શકે નહીં. તેથી તારો આ બાલિશ ખુલ્લાસો વ્યર્થ છે. ક્યુટીની આ સરખામણીથી માનવ પરાજિત થયો એમ લાગે છે? માનવ, તું અંતિમ નથી. યસ ફ્રેન્ડ્સ, ધીસ વોઝ ધ લવલી કમ્યુનિકેશન બિટવીન હ્યુમન એન્ડ રોબોટ. રોબોટ માણસને એવું કહે છે કે તું અંતિમ નથી, તારા પછી પણ બીજા શ્રેષ્ઠ મોડેલ્સ આવવાના છે. થેન્ક યુ સો મચ. ધીસ વોઝ ધ વન્ડરફુલ ચેપ્ટર, ક્યુટી ચેપ્ટર નંબર 8. આઈ એમ શ્યોર કે તમને બધું જ આ ચેપ્ટરમાં સરસ રીતે સમજાઈ ગયું હશે. જો કોઈ ડાઉટ્સ હોય તો તમે કમેન્ટ્સમાં સવાલ પૂછી શકો છો. બિફોર દેટ, આઈ રિક્વેસ્ટ ટુ યુ ઓલ કે જો હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ પુરવાનિલ એજ્યુકેશન. મેક્સિમમ લોકોને શેર કરો, બિકોઝ શેરિંગ ઇઝ કેરિંગ. થેન્ક યુ સો મચ. સ્ટે ટ્યુન એન્ડ ગોડ બ્લેસ યુ ઓલ.